नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे यूनिट टू रीड टू भणीशुं, जेनुं नाम छे शापर शेपळ। तेनो अर्थ खड़नार घड़ाई गयो एवो थाय छे। प्रस्तुत कविताना लेखक छे हरेन्द्रनाथ चट्टोपाध्याय। प्रस्तुत कवितामां कविए आपणी केटलीक शरूआतनी अणसमजणनी मान्यताओ અને કાળક્રમે સાચી વાતનું ભાન થતાં તેમાં આવેલા બદલાવની સૂચક વાતો કરે છે। આ માટે કવિએ કુંભાર, કવિ, તલવારનો ઘડનાર એટલે કે લુહાર અને અમીર વ્યક્તિના ઉદાહરણ દ્વારા ઈશ્વરની વિરાટ શક્તિની સામે ગર્વમાં રાચનાર માનવ કોઈ જ મહત્વ ધરાવતો નથી એવી સભાનતા આણવાનો પ્રયાસ કર્યો છે। તો જોઈએ આપણે આ પ્રસ્તુત કવિતાનું ટ્રાન્સલેશન। ઇન ડે ગોન બાય આઈ યુઝડ ટુ બી। ઇન ડે ગોનનો અર્થ થાય છે ભૂતકાળમાં। ભૂતકાળમાં હું અ પોટર, પોટર એટલે કુંભકાર, વુડ ફીલ એક કુંભકાર હતો, માનતો હતો કે હિઝ ફિંગર્સ માઉલ્ડ, માઉલ્ડ એટલે ખાટ આપવું, ધ એલ્ડિંગ ક્લાય, એલ્ડિંગ ક્લાય એટલે લચીલી માટી, તેની આંગળીઓ લચીલી માટીને, ટુ પેટર્ન, પેટર્ન એટલે જુદી જુદી ભાત, ઓન હિઝ વ્હીલ્સ, વ્હીલ્સ એટલે ચાકડો, ચાકડા પર જુદી જુદી ભાતના ઘાટ આપી શકે છે। બટ નાઉ થ્રુ વિઝડમ લેટલી બોર્ન, પરંતુ હવે પાછળથી પ્રાપ્ત ડાપણથી, ધેટ પ્રાઇડ, પ્રાઇડ એટલે ગર્વ, હેઝ ડાઈડ અવે, એ ગર્વ ઉતરી ગયો છે। આઈ હેવ સીઝ્ડ, સીઝ્ડ એટલે મટી જવું, ટુ બી ધ પોટર, હું હવે ઘડવૈયો મટી ગયો છું, એન્ડ હેવ લર્નિડ ટુ બી ધ ક્લાય, અને માટી બનવાનું શીખી લીધું છે। આનો અર્થ એવો થાય છે કે કુંભાર કે જે ઘડા બનાવે છે, શરૂઆતમાં એ એવું સમજી બેઠો હતો કે આ બધાનો સર્જક હું જ છું, પણ જ્યારે એને ભગવાનની સાચી શક્તિનો પરિચય થાય છે ત્યારે તેનો આ ગર્વ ઉતરી જાય છે અને એ પોતે કહેવા લાગે છે કે હું ઘડનાર નથી પણ ઘડાનાર છું। ઇન અધર ડેસ આઈ યુઝડ ટુ બી, ગત દિવસોમાં હું, અ પોએટ થ્રુ હુઝ પેન, એક કવિ હતો જેની કલમમાંથી, ઇનન્યુમરેબલ સોંગ, ઇનન્યુમરેબલ સોંગ એટલે અસંખ્ય ગીતો, વુડ કમ અસંખ્ય ગીતો ઉમેરાતા હતા, ટુ વિન ધ હાર્ટ્સ ઓફ મેન કે જેનાથી માનવોના દિલ જીતી લેવાતા, બટ નાવ થ્રુ ન્યૂ ગોટ નોલેજ, પણ હવે નવા લીધેલા જ્ઞાનથી, વિચ આઈ હેડ નોટ હેડ સો લોંગ, કે જે અત્યાર સુધી જાણ્યું ન હતું, આઈ હેવ સીશ ટુ બી ધ પોએટ, હું કવિ મટી ગયો છું, એન્ડ હેવ લર્નિડ ટુ બી ધ સોંગ, અને કાવ્ય બનવાનું શીખી લીધું છે। પ્રસ્તુત પેરેગ્રાફની અંદર કવિ એવું કહેવા માગે છે કે એક કવિ કે જે ગીતો લખે છે અને એને ગર્વ થઈ જાય છે, અભિમાન કે મારા લખાયેલા ગીતો વડે હું મનુષ્યના દિલો જીતી લઉં છું, પણ કાળક્રમે જ્યારે
એને પરિસ્થિતિનું જ્ઞાન થાય છે ત્યારે એનો આ ગર્વ ઉતરી જાય છે। એટલે જ અંતમાં એ કહે છે કે હવે હું કવિ મટી ગયો છું અને મેં કાવ્ય બનવાનું શીખી લીધું છે। આઈ વોઝ અ ફેશનર ઓફ સ્વોર્ડ્સ। ફેશનર ઓફ સ્વોર્ડ્સ એટલે તલવાર ઘડનાર। હું એક સમયે તલવાર ઘડનાર હતો। ઇન ડેઝ દેટ નાવ આર ગોન। હવે એ દિવસો વહી ગયા છે। વિચ ઓન અ હન્ડ્રેડ બેટલ ફિલ્ડ્સ એટલે યુદ્ધભૂમિ। સેંકડો યુદ્ધભૂમિ પર ગ્લિટર એટલે ઝણકવું। એન્ડ ગ્લીમ એટલે ઝબકવું। એન્ડ શોન એટલે ચમકવું। ઝણકી છે, ઝબકી છે અને ચમકી છે। બટ નાવ ધેટ આઈ એમ બ્રીમિંગ એટલે છલકવું। વિથ પણ હવે મારામાં છલકાય છે। ધ સાયલેન્સ ઓફ ધ લોર્ડ ઈશ્વરની એ શાંતિ। આઈ હેવ સીશ ટુ બી સ્વોર્ડ મેકર। હું તલવાર ઘડનાર મટી ગયો છું। એન્ડ હેવ લર્ન ઇટ ટુ બી ધ સ્વોર્ડ્સ અને શીખી લીધું છે તલવાર બનવા। પ્રસ્તુત સ્ટેન્જામાં લેખક એક લુહારની વાત કરે છે કે જેને યુવાનીના દિવસોમાં એવી સરસ તલવારો ઘડી છે અને એ તલવારો દ્વારા કેટલા યુદ્ધો રાજાઓ જીતી ગયા છે અને આ જે તલવારો છે એ યુદ્ધ ભૂમિમાં એવી ચમકે છે, એવી ઝબકે છે કે જીત અવશ્ય અપાવે છે। પણ કાળક્રમે જ્યારે તે વૃદ્ધ થાય છે ત્યારે એ શાંત બની જાય છે અને એને ભગવાનની સાચી પરિસ્થિતિનું ભાન થાય છે અને એનો જે ગર્વ હતો કે હું તલવાર ઘડનાર છું એ મટી જાય છે અને તે કહેવા લાગે છે કે હવે હું તલવાર ઘડનાર મટી ગયો છું અને મેં શીખી લીધું છે તલવાર બનવાનું। ઇન બેગોન ટાઈમ્સ આઈ યુઝ ટુ બી। વીતેલા વર્ષોમાં હું અ ડ્રીમર હુ વુડ હર્લ એટલે ફેલાવવો, સપનામાં રાચતો રહેતો, ઓન એવરી સાઈડ એન્ડ ઇન્સોલન્સ એટલે ગર્વ, ઘમંડ, અહંકાર, ઘમંડ સતત ઉભરાતો હતો। ઓફ એમરલ્ડ એટલે નીલમ, પર્લ એટલે મોતી, નીલમ અને મોતીઓનો માલિક હોવાનો। બટ નાવ ધેટ આઈ એમ નીલિંગ એટલે ઘૂંટડીએ પડવું, પણ હવે હું ઘૂંટડીએ પડું છું। એટ ધ ફીટ ઓફ સુપ્રીમ સર્વશક્તિમાનના ચરણોમાં। આઈ હેવ સીશ ટુ બી ધ ડ્રીમર્સ હવે હું સ્વપ્નમાં રાચનાર મટી ગયો છું। એન્ડ હેવ લર્ન ઇટ ટુ બી ધ ડ્રીમ્સ અને મેં સ્વપ્ન બનવાનું શીખી લીધેલું છે। પ્રસ્તુત સ્ટેન્જામાં કવિ એક અમીર માણસની વાત કરે છે। અમીર વ્યક્તિ જ્યારે એની યુવાનીમાં એની પાસે રહેલા હીરા, મોતી, નીલમ વગેરેનો એને ઘમંડ હોય છે, પણ કાળક્રમે એ જ્યારે વૃદ્ધ થાય છે ત્યારે એનો આ ઘમંડ ઉતરી જાય છે અને અંતમાં એ ભગવાનના ચરણોમાં પડી જાય છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હું સ્વપ્નમાં રાચનાર મટી ગયો છું અને હવે હું સ્વપ્ન બનવાનું શીખી લીધું છે। આમ
प्रस्तुत कविता में चार उदाहरण द्वारा कविए ईश्वर की विराट शक्ति की बात करी छे। तो आपणे पण आपणा जीवन में क्यारे कोई बाबतनो गर्व अहंकार न करिए अने विनम्र बनीए एवी कविनी आ इच्छा आपणे पण आगळ वधारीए। विद्यार्थी मित्रों, तमने कदाच आ वीडियो पसंद आयो होय तो अवश्य लाइक करजो, मारी चेनल सब्सक्राइब करजो, मित्रों साथे शेर करजो। आवा अवनवा वीडियो साथे हूँ तमारी सामे प्रस्तुत थईश। तमने वीडियो में कई तकलीफ होय तो अवश्य कॉमेंट में पण मने लखजो अने मारी चेनल अल्केश दवे सब्सक्राइब करजो। थैंक यू वेरी मच।